પંચમહાલ જિલ્લામાં કાલોલ તાલુકાના મધવાસ મુકામે આવેલા સ્વયંભૂ ગણેશ્વર મહાદેવ વિશે જાણીશું. કાલોલ તાલુકાના મધવાસ ગામ મુકામે આવેલા લગભગ 200 થી 250 વર્ષ પુરાનું સ્વયંભૂ ભગવાન ગણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. દર શ્રાવણ મહિનામાં દર સોમવારે આજુબાજુના ભાવિક ભક્તો શ્રદ્ધાભાવથી અહીં દર્શન કરવા માટે આવે છે અને તેમની મનની મનોકામના ભગવાન શિવની કૃપાથી પૂર્ણ થાય છે. અહીં દર વર્ષે પવિત્ર શ્રાવણ મહિનામાં યજમાન બ્રાહ્મણો દ્વારા દરરોજ 5100 એવા આખા માસ દરમિયાન 1.25 લાખ માટીના શિવલિંગ બનાવીને ભગવાન ચિંતામણી પાર્થેશ્વર મહાદેવનું પૂજન અર્ચન કરવામાં આવે છે. અને આ વર્ષે કોરોના મહામારીના કારણે સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક પહેરીને ભાવિક ભક્તો, યજમાન બ્રાહ્મણો તથા રજનીભાઈ પટેલ પોકાર પેટ્રોલ પંપ દ્વારા ભગવાન પાર્થેશ્વર મહાદેવના 1.25 લાખ શિવલિંગ બનાવીને પૂજા કરવામાં આવી. અને આ કોરોના મહામારીમાંથી આપણા ભારત દેશને બહાર લાવે તે માટે પ્રાર્થના કરવામાં આવી. રિપોર્ટર ભાવિનભાઈ પરમાર, કાલોલ. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના મધવાસ ગામે આવેલા લગભગ 200 થી 250 વર્ષ જૂનું ઘૃષ્ણેશ્વર મહાદેવના મહત્ત્વ વિશે આપણે જાણીશું. અને અહીંયા લગભગ શ્રાવણ મહિનાના દર સોમવારે અને શિવરાત્રિ હોય કે ગમે તે તહેવાર હોય, અહીંયા ઘણા બધા ભાવિક ભક્તો આવે છે અને તમામની જે શ્રદ્ધા હોય છે, મનોકામના હોય છે, એ ભગવાન શિવ દ્વારા અહીંયા પૂર્ણ થાય છે. પરંતુ આ વખતે કોરોના મહામારીના કારણે બિલકુલ સાદગીપૂર્ણ રીતે જે ઉજવણી છે એ થઈ રહી છે. અને આપણે વિગતવાર જે માહિતી છે એ આપણે મંદિરના જે પૂજારી છે તેમના દ્વારા આપણે જાણીશું. મારું નામ પાઠક હિમાંગ કુમાર રશ્મિકાંત, મૂળ કાલોલ, રામજી મંદિર. આ જગ્યા સ્થળ ઘૃષ્ણેશ્વર મહાદેવ મંદિર વર્ષો પુરાણું અને દરેક ભક્તોને આવનારા, દરેક જણોને મનની ઈચ્છા પરિપૂર્ણ કરનાર એવા ભગવાન ઘૃષ્ણેશ્વર મહાદેવ મારા ઘરની અને પાછળ જે ભૂતો બેઠા છે તેમની 7મી પેઢી સુધી આ જગ્યા પર આનું મહત્ત્વ ઘણું રહેલું છે. અને આ જગ્યા પર છેલ્લા ઘણા સમયથી આ જગ્યા પર ભગવાન ચિંતામણી પાર્થેશ્વરનું અનેક હજારો વર્ષ સુધી આ જગ્યા પર રહેલું છે. અને ચિંતામણી પાર્થેશ્વર કરવાથી દરેક મનુષ્યના મનની ચિંતા દૂર થાય તે હેતુથી અને આ દેશની અંદર જે કંઈ આફત આવી રહી છે કોરોના વાયરસની, તેને આફતને દૂર કરવા માટે અમે બ્રાહ્મણો સહ ભેગા મળી અને અમારા યજમાન શ્રી થકી આ દેશની અંદર કોરોના વાયરસ દૂર થાય તે હેતુથી અમે આ જગ્યા પર ચિંતામણી પાર્થેશ્વર 1.25 લક્ષનું અનુષ્ઠાન લઈને અમે આ જગ્યા પર બેઠા છીએ. ઘૃષ્ણેશ્વર મહાદેવ કી જય. કાલોલ તાલુકાનું મધવાસ ગામમાં ઘૃષ્ણેશ્વર મહાદેવ આવેલું છે. બહુ જૂનું પુરાણું છે મંદિર, સ્વયંભૂ છે. અહીંનો મહિમા એવો છે કે કાલોલથી ગાયો ચરવા આવતી હતી અહીંયા મધવાસ ગામમાં, અને મધવાસ ગામની સીમા અહીંયા આગળ બીલીપત્રનું જંગલ હતું. જંગલમાં એક ગાય રોજ આવીને દૂધ આપી જતી હતી ગાય, અને એ કાલોલના મુસલમાન ભાઈઓની ગાયો હતી. એટલે રોજ આવે, એક ગાય દૂધ આપતી નથી. અને ઘરવાળીએ એવું કીધું કે ભાઈ આપણી એક ગાય દૂધ નથી આપતી, તો એની તપાસ કરો. તો એ ભાઈઓએ તપાસ કરી, એમને ખબર પડી કે એક ગાય દૂધ અહીંયા આપી જતી હતી, જરી જતી જૂની છે પોતાની જાતે જ આપણે. તો એ મુસલમાનને ગુસ્સા એને ગાયને કાપી કાઢી અને ઘેર ગયો. ઘેર ગાયને બેસી રહેતો એને ભાઈએ કીધું કે આજે આપણી ગાય દૂધ આપ્યું સરસ કરે. કે ના હોય તો ગાયને કાપી ના આવ્યો કે અને કેમ પાછી. એને જોઈને પછી અહીં આગળ આવ્યું મધવાસમાં, કીધું ગામના ભાઈઓને બોલાવી કે અહીં કશું છે કે હું તો ગાયને કાપી કાઢતી પણ ગાય તો એવી નહીં જોઈ હતી. એટલે બધા ગામના લોકો ભાઈઓ અહીં આવી અને તપાસ કરી અને જોયું તો ભગવાન સ્વરૂપે શિવલિંગ હતું. એટલે બધાએ સાફ કરે રોજ અને રોજ માટીમાં અંદર જતું રહે. તો 2-4 દિવસ એવું થયું એટલે મધવાસથી આવીને બધા કાલોના બ્રાહ્મણોને પૂછ્યું કે ભાઈ આ શિવલિંગ તો અંદર જતું રહે છે તો શું કરવાનું. તો બધા બ્રાહ્મણોએ ભેગા થઈને એવું કીધું કે જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં જ રહેવા દો, એને બહુ આકાર આપવાની કોશિશ કરશો નહીં તો ભગવાન પાછા જતા રહેશે. એટલે એ લોકોએ એમ કીધું કે યોની લાઈને હવે બેહાર દો. એટલે પછી એની યોની લાઈ અને બેસાડી દીધી. ત્યારથી આ જ સ્વરૂપમાં શિવલિંગ છે.
અને ઘણા બધા લોકોના કામ થાય છે, શ્રદ્ધાથી રાખે છે, બધા એમનું થઈ જાય છે. અહીંયા વર્ષમાં બે ચાર યજ્ઞ થાય છે, મહારુદ્ર યજ્ઞ થાય, અતિરુદ્ર થાય છે, લગરુદ્ર થાય છે અને વિધિ વિધાન અહીંયા થાય છે. મધવાસ ગામે જે કૃષ્ણેશ્વર મહાદેવ સ્વયંભૂ મંદિર છે, એ મંદિર વર્ષોથી મનોકામના પૂર્ણ કરે છે. હું દરરોજ આ મંદિર ઉપર આવું છું અને મારી પણ આ વર્ષે બે મનોકામના પૂર્ણ થઈ છે. બે દીકરા છે અને બંનેને દાદાની કૃપાથી બંનેને પુત્ર રત્ન પ્રાપ્ત થયા છે. અહીંયા આવી અને સ્વયંભૂ મંદિરના કોઈ પણ દર્શન કરે, એનો લાવો લે, એનો લાભ લે, એની તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. સ્વયંભૂ મંદિર છે, વર્ષોથી અહીં તપ દ્વારા આ ભૂમિને પાવન કરવામાં આવી છે અને એના પાવન કાર્યોને લીધે આજે પણ કાલોલ, હાલોલ અને છેક દૂર વિસ્તારોમાંથી પણ લોકો શ્રાવણ મહિના દરમિયાન પધારે છે, દર્શન કરે છે અને એ જે લાભ છે એ લાભ મેળવે છે. મારી કોઈ પણ મનોકામના હોય એ દાદાને જ્યારે હું વિનંતી કરું છું ત્યારે મારી પરિપૂર્ણ થઈ છે અને સફળતાઓ મને પ્રાપ્ત થઈ છે. હા, હું ઘણા વર્ષો 35 વર્ષથી રહું છું પણ મને આ મહાદેવ ઉપર એટલી બધી શ્રદ્ધા છે કે મારું કોઈ પણ કામ હોય તો હું દાદાને સોંપી દઉં છું તો મારું કામ પૂર્ણ થઈ જાય છે. તો હું આ ભોળેનાથના દર્શને માટે અવશ્ય આવું છું કે સર્વ ભક્તોને મારી વિનંતી, તમે પણ મારા શ્રદ્ધાથી ભોળેનાથના દર્શને આવશો, તમારી સર્વ મનોકામના પૂર્ણ થશે. જય હિન્દ. મારું નામ રાઠોડ લાખોસિંહ નરવસિંહ, મુકામ પોસ્ટ મધવાસ, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ, ગુજરાત. ગૌસ્મેશ્વર મહાદેવ મધવાસ ગામમાં જ્યારથી પ્રગટ થયા તારી મારી સમજમાં આવ્યા મુજબ છેલ્લા 20 વર્ષથી હું દરેક શ્રાવણની અંદર હું રાત્રે 8 થી 4 વાગ્યા સુધી અનુષ્ઠાનમાં જપ કર્મ ગુરુમંત્ર દ્વારા કરવામાં બેસતો હતો. જ્યારે આ COVID-19ની મહામારીને લઈને અને આજે મને પ્રમુખશ્રી અને ગામ ટ્રસ્ટ તરફથી આ નિયમો મુજબ મહામારીને લીધે કહેવામાં આવ્યું કે આ સાલ માટે તમે નથી બેસી શકતા, તો મારે નિયમોનું પાલન કર્યા મુજબ આ વખતે મેં મંદિરના પૂજારી મહંત દ્વારા ગૌસેશ્વર દાદાએ લોકડાઉનના પહેલા દિવસથી ઘીનો દીવો ચાલુ કર્યો, હનુમાનજીએ સરસવનો દીવો ચાલુ કર્યો અને ઘરે તિલનો દીવો ચાલુ કરી આ વૈશ્વિક મહામારીને બચાવવા માટે દરેક શ્રદ્ધાળુઓના આરોગ્યને લીધે COVID-19ના કોરોનાના એનાથી બચાવવા માટે આ અનુષ્ઠાન ચાલે છે. ભગવાન દરેકના સ્વાસ્થ્યને આરોગ્યને સારું રાખે, એ જ બીજી અભ્યર્થના બીજું કંઈ ભૂલી શકતો નથી.